હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ચેનલ પૂજા પટેલ. આજે આપણે વિડીયો થ્રુ પરફોર્મ કરશું મલ્ટિપલ સ્ક્વેર્સ ડ્રોઈંગ ઇન પાયથન ટર્ટલ. સૌથી પહેલાં એની માટે મેં ટર્ટલ નામની લાઇબ્રેરી ઇમ્પોર્ટ કરાવી દીધી અને હવે હું સ્ક્રીન ડ્રો કરવા માટે મેથડ યુઝ કરીશ. પૂજા ઇઝ ઇક્વલ ટુ ટર્ટલ ડોટ ટર્ટલ. અને હું અહીંયા મલ્ટિપલ સ્ક્વેર્સ મારે ડ્રો કરશે ધેટ્સ વાય હું અહીંયા એક ફંક્શન બનાવી દઉં છું. ફંક્શન્સ બનાવીને મેં એમાં લેન્થ અને કલર આપી દીધા છે, એટલે મેં અહીંયા એને આર્ગ્યુમેન્ટ્સ આપી દીધી છે. હવે હું અહીંયા અલગ અલગ મૂવ્સ લખીશ જેથી મને મારું સર્કલ ડ્રો થયેલું જોવા મળે. મેં પેન સાઇઝ આપી દીધી છે 4. પેન સાઇઝ આપી દેવાથી આપણને પોઈન્ટરની જે જાડાઈ છે તે આપણને અહીંયા જોવા મળશે. 4 આપેલી છે એટલું એ મને પતલી સ્ક્રીનની બદલે તે મારું પોઈન્ટર જાડું યુઝ કરશે, જાડો પોઈન્ટ યુઝ કરશે અને મને સ્ક્વેર ડ્રો કરીને એઝ એન આઉટપુટ આપશે. ટેબિંગ અને સ્પેસિંગની પ્રોબ્લેમ થાય તો એ પ્રોબ્લેમનું એરર સોલ્વ કરવાની બેસવાનું ઇન સ્પેશિયલ ટર્ટલ ગ્રાફિક્સ પ્રોગ્રામ્સ, કેમ કે એમાં આ એરર બતાવશે જ. પણ જો તમે આ એરર સોલ્વ કરશો તો તમારા પ્રોગ્રામના આઉટપુટ નહીં આવે. તો જે એરર જેમની એમ બતાવતા હોય તે એમને એમ જ રહેવા દેવાની અને પ્રોગ્રામને રન કરાવવાનો, તો જ તમને ટર્ટલમાં ડિઝાયર આઉટપુટ જોવા મળશે. જે રીતે મેં પ્રોગ્રામ રન કરાવ્યો અને મને આઉટપુટ જોવા મળે છે તે રીતે. મેં રેડ કલર રાખેલો છે, તમે કોઈ પણ કલર ચૂઝ કરી શકો છો એઝ યોર વિશ.